नमस्कार मित्रों, एजी एज्युकेशन चैनल में आपनो हार्दिक स्वागत छे। मित्रों, आज आप गुजराती व्याकरण का एक महत्वपूर्ण टॉपिक छे, जेनु नाम छे वाक्यना प्रकारों। एटी आज आप समझण मेळवानी छे। तो वाक्यनी व्याख्या जोई लईए तो वाक्य एटले मनुष्यना विचारोनी अभिव्यक्तिनो नानो खंड छे। बीजू जोईए तो के वाक्य एटले एवा पदोनी समूहनी गोठवणी के जे चोक्कस अर्थ प्रगट करे छे। अहींया वाक्य एटले के कशाक विषे कशीक माहिती आपतुं होय ते एटले वाक्य। कोई व्यक्तिने आपणे कंईक पूछता होईए तो ए प्रत्युत्तर रूपे आपणने कशुक कहेतुं होय, एटले के कोईनी विषे माहिती मेळवा माटे आपणे वाक्यनो उपयोग करता होय छे। અહીંયા વાક્યનું ચોક્કસ રીતે બંધારણ આપેલું છે એની આપણે ચર્ચા કરીએ કે વાક્યમાં પદોની ગોઠવણી કેવી રીતે કરવામાં આવેલી હોય છે। તો કે વાક્યમાં શરૂઆતમાં કર્તા આવે, ત્યાર પછી કર્મ આવે, ત્યાર પછી ક્રિયાપદ આવે અને ત્યાર પછી વિધાયક શબ્દ આવતો હોય છે। એટલે અહીંયા વાક્યની ચોક્કસ ગોઠવણી એ રીતે થયેલી હોય છે, એટલે કે કોઈ વાક્ય એનો અર્થ એમાંથી નિષ્પન્ન થતો હોય છે। આ રીતે જો ગોઠવાયેલો હોય તો એમાંથી ચોક્કસ આપણને અર્થ નિષ્પન્ન થતું વાક્ય જોવા મળે છે। દ્રષ્ટાંત આપણે જોઈએ તો કે મોહન લાડુ ખાય છે, અહીં મોહન એ કરતા છે। આપણને પ્રશ્ન એમ થાય કે ભાઈ કોણ લાડુ ખાય છે, તો કરતા આવશે તો કે મોહન। મોહન શું ખાય છે, તો કે મોહન લાડુ ખાય છે, એટલે કે આપણને શું મળશે, કર્મ મળશે। અને શું કરે છે મોહન, કઈ ક્રિયા કરે છે એમ કહેવું હોય તો એ ખાવાની ક્રિયા કરે છે, એટલે એ આપણને મોહન એ કરતા છે અને લાડુ કર્મ, જ્યારે ખાવાની અહીંયા ક્રિયા બતાવી છે। આ રીતે આપણે વાક્ય બંધારણની દ્રષ્ટિએ બનતું હોય છે જેમાંથી ચોક્કસ અર્થ નિષ્પન્ન થાય। હવે વાક્યના મુખ્ય ત્રણ પ્રકારો પડેલા જોવા મળે છે, એમાં આપણે જોઈએ પહેલું તો કે રચનાની દ્રષ્ટિએ, બીજું છે અર્થની દ્રષ્ટિએ અને ત્રીજું છે કારકની દ્રષ્ટિએ। આ રીતે વાક્યના ત્રણ પ્રકારો પડેલા જોવા મળે છે। આપણે પહેલો પ્રકાર જે છે રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકારો, એમાં જોઈએ તો કે રચનાની દ્રષ્ટિએ વળી ત્રણ પ્રકારો પડે છે। એમાં પહેલું છે સાદું વાક્ય, બીજું છે સંયુક્ત વાક્ય અને ત્રીજું સંકુલ અથવા મિશ્ર વાક્ય આપણે કહીએ છીએ, એના ત્રણ પ્રકારો પડે છે। હવે સાદા વાક્યને આપણે સમજણ મેળવીએ તો કે સાદું વાક્ય એટલે કે જે વાક્યમાં એક ક્રિયાપદ અને એક ઉદ્દેશ્ય અથવા વિધેયવાળી રચના હોય તેને આપણે સાદું વાક્ય કહીએ છીએ। દ્રષ્ટાંત છે કે તેનો સ્વર રૂંધાઈ ગયો હતો, બીજું છે અમે અમારા વિચારોમાં ઊભા છીએ। અહીંયા મિત્રો એક સાદું વાક્ય છે કારણ કે એની અંદર વિધેય ઉદ્દેશ્યવાળી એટલે કે કરતા, કરતાને ઉદ્દેશીને કહેવામાં આવેલું હોય એવા સાદા વાક્ય હોઈ શકે। જેમ કે આપણે જોયું કે રૂંધાવાની એ ક્રિયા થઈ અને ઊભા રહેવાની એ ક્રિયા થઈ, અહીંયા ક્રિયાપદ મુખ્ય આપેલું છે, એટલે અહીં વિધેય એ કરતા દર્શાવવામાં આવેલા છે, એટલે અહીંયા આ સાદું વાક્ય થાય છે। બીજો પ્રકાર છે એ સંયુક્ત વાક્ય। સંયુક્ત વાક્ય એટલે કે જે વાક્યમાં બે કે તેથી વધુ સ્વતંત્ર રીતે ટકી શકે તેવા સમાન મોભાના અને એકબીજા પર આધાર ન રાખતા હોય તેવા સંયોજકની મદદથી જોડાયેલા વાક્યોને આપણે સંયુક્ત વાક્ય કહીશું। મિત્રો, અહીંયા એટલું આપણે ચોક્કસ ધ્યાન રાખવાનું છે કે એક વાક્યની પાછળ બીજા બે કે તેથી વધારે વાક્યો હોય અને એકબીજા પર આધાર ના રાખતા હોય, એટલે કે સ્વતંત્ર વાક્યો હોય અને સંયોજકોથી જોડાયેલા હોય તેવા વાક્યને આપણે સંયુક્ત વાક્ય તરીકે ઓળખીશું। દ્રષ્ટાંત છે કે દૂરથી જોયું તો બાકડો સંકેલાતો હતો, બીજું છે કે રમેશ દોડશે અથવા મહેશ કૂદશે। અહીંયા બે વાક્યો છે તો પહેલું વાક્ય જે છે એ દૂરથી જોયું એ સ્વતંત્ર જ વાક્ય છે અને બીજું વાક્યના અનુરૂપ જોવું હોય તો બાકડો સંકેલાતો હતો, આ બે પોતે સ્વતંત્ર વાક્ય છે, પણ અહીંયા
સંયોજકથી જોડાયેલા છે, તો સંયોજક કયું છે? તો કે તો. અને બીજા વાક્યની અંદર રમેશ દોડશે, આ એક વાક્ય થયું. જ્યારે બીજું વાક્ય જે છે એ મહેશ કૂદશે. હવે આમાં સંયોજક આપણે જોઈએ તો અથવા, આ બે વાક્યોમાં આપણે બંને વાક્યો ટકી શકે એવા છે. એક વાક્ય છૂટું પાડી દઈએ તો પણ એક વાક્ય સ્વતંત્ર રીતે પોતાની રીતે છે જ, એમાંથી કોઈ અર્થ ભેદ થતો નથી કે અર્થ બદલાતો નથી. એટલે આપણે જોયું કે બંને વાક્યો અહીંયા ટકી શકે એવા જ છે અને સંયોજકથી જોડાઈ શકે જોડાયેલા છે, એટલે આ સંયુક્ત વાક્ય થાય છે. સંયુક્ત વાક્યની અંદર કેવા સંયોજકો આવી શકે? તો કે કારણ કે, અથવા કેમ કે, નહીંતર, તેમ છતાં, તેથી, છતાં પણ, તો પણ, માટે, એટલે, છતાં, કાં તો, પણ, વા, યા અને ન ને એ સંયોજકો હોય આ વાક્યમાં જોડાયેલા હોય છે. ત્રીજો પ્રકાર છે મિશ્ર વાક્ય. જે વાક્યમાં એક મુખ્ય વાક્ય હોય અને તેને અનુરૂપ બીજા વાક્યો ગૌણ હોય ત્યારે સંયુક્ત વાક્ય. આપણે સંયુક્ત વાક્યમાં જોયું તો એમાં એક વાક્ય મુખ્ય છે અને બીજું વાક્ય પણ મુખ્ય છે, બંને વાક્યો ટકી શકે તેવા છે. જ્યારે સંકુલ વાક્યમાં એક વાક્ય મુખ્ય હોય અને બીજા વાક્ય જે છે એ ગૌણ છે, એને અનુરૂપ છે, એ છૂટા પાડીએ આપણે તો એના અર્થ બદલાઈ જતા હોય છે. એક મુખ્ય વાક્ય સિવાય ગૌણ વાક્ય આપણે લઈએ તો એનો અર્થ આપણને ચોક્કસ રીતે મળતો હતો નથી. એટલે અહીંયા સંકુલ અથવા મિશ્ર બે વાક્યોને ભેગા કરીને જ્યારે બનાવવામાં આવે ત્યારે મિશ્ર વાક્ય બનતું હોય છે. દ્રષ્ટાંત છે, હવે ફરીથી અગ્રણી આવશે ત્યારે કંકોત્રી મોકલશે. બીજું વાક્ય છે જો રાજા, બીજું વાક્ય છે જો રજા આપો તો 4 વાગ્યા પહેલાં મૂકી જઈશ. અહીંયા બે વાક્યો આપણે જોયા કે પહેલું વાક્ય છે હવે ફરીથી અગ્રણી આવશે, એ એક વાક્ય થયું. પણ બીજું વાક્ય જ્યારે આપણે કરીએ કંકોત્રી મોકલશે, આ વાક્યોને આપણને ચોક્કસપણે અર્થ મળતો નથી, એટલે એ પહેલા વાક્યનું જે છે એ ગૌણ વાક્ય થયું, એટલે એ મિશ્ર વાક્ય છે. જ્યારે આવા વાક્યની અંદર કેવા સંયોજકો આવી શકે? તો કે તથા, જે તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી, ત્યાં સુધી, જો તો, જ્યાં ત્યાં, આવા સાપેક્ષ વાચક સંયોજકો આવી શકે. એટલે કે બે બે સંયોજકો જે છે એ જોડે જ આવતા હોય છે, એકબીજા ઉપર અપેક્ષા રાખતા એવા સાપેક્ષ સંયોજકો આવી શકતા હોય. મોટે ભાગે આવા સંયોજકો આ સંકુલ અથવા મિશ્ર વાક્યની અંદર વપરાયેલા જોવા મળે છે. અહીંયા આપણે વાક્યની વ્યાખ્યા, વાક્યનું બંધારણ અને તેના મુખ્ય 3 પ્રકારો અને પેટા પ્રકાર પૈકીના રચનાની દ્રષ્ટિએ 3 પ્રકારો પડે છે એની સમજૂતી મેળવી છે. આપણે તમને સમજણ પડી હશે અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાક્યના પ્રકારોની અર્થની દ્રષ્ટિએ પ્રકારો પડે છે એની ચર્ચા આપણે કરીશું.